હાય એવરીવન, વેલકમ ટુ ધ રિયલ એસ્ટેટ રૂમ. આજે આપણી સાથે છે શિવાંગ ઓઝા, બ્રાન્ચ સ્ટ્રેટેજિસ્ટ ઇન આઈડુ, અને એની સાથે છે આપણે આકાશ શાહ, ક્રિએટિવ હેડ એટ ક્લેવી. આજના ડિસ્કશનનો ટોપિક છે બ્રાન્ડિંગ એન્ડ માર્કેટિંગ. શિવમભાઈ, તમારા માટે એક ક્વેશ્ચન હતો. કેન ગુડ ડિઝાઇન અલોન બિલ્ડ અ બ્રાન્ડ? આપણે જેમ એપલ જોઈએ છીએ, એક ખાલી લોગો દેખાડીએ ને અને એમને એમ થાય કે ના ધીસ ઇઝ કોઈ બી ચીજો એની લ્યો તો બેસ્ટ. એટલે ડઝ દેટ ખાલી બ્રાન્ડનો લોગો જોઈએ તો દેટ મેક અ ગુડ? I would say, ma'am, design is a first date. Experience is a marriage. So, yes, absolutely, a gorgeous design for a very good product will help bring people inside the room or inside your showroom. But then the experience there is what makes sure કે લોકો ત્યાં રહી જાય, કે ફરી તમારી પાસે રિપીટ આવે. અગેન દેર આર લોટ ઓફ એક્ઝામ્પલ્સ. જેવી રીતના ખાલી એપલમાં જ આપણે વાત કરીએ તો બી તમે જોવો છો પ્રોડક્ટ એનું એકદમ સ્લીક એસ્થેટિક, ઇટ્સ અ સ્ટેટસ કો કે ભાઈ મારી પાસે એપલ છે. એની ઇકોસિસ્ટમ જેમાં આપણે આગળ બી વાત કરીશું કે એના બધા હેડફોન્સ, ઓલ ધ લેપટોપ્સ, એવરી ડિવાઇસીસ ઇન્ટરકનેક્ટ વેરી ઇઝીલી એન્ડ વેરી નાઇસલી. એનું પેકેજિંગ, તમે જેવું એનું પેકેજ ઓપન કરો છો એ સોફ્ટવેર તરત ચાલુ થઈ જાય. તમારે કોઈ ઇન્સ્ટોલ નથી કરવાનું, નથિંગ. યુ જસ્ટ પર્સનલાઇઝ ઇટ એન્ડ યુ સ્ટાર્ટ યુઝિંગ ઇટ. ઇફ યોર ફોન બ્રેક્સ તો એની કસ્ટમર સર્વિસ પણ એવી અનમેચ્ડ છે. સો ઓલ ઓફ દેટ કમ્સ ટુગેધર ઇન એક્સપિરિયન્સ, અને થ્રુ દેટ એક્સપિરિયન્સ યુ વુડ વોન્ટ ટુ બાય એન એપલ જસ્ટ બાય ઇટ્સ લોગો, ઓર જસ્ટ બાય તમને ખાલી એક અનાઉન્સમેન્ટ આવે કે એપલ નવો આઈફોન લોન્ચ કરવાનો છે, લોકો વેઇટિંગ લિસ્ટમાં રેડી થઈ જતા હોય છે. બધું સેમ જ હોય, પણ દેન ઓલ્સો પીપલ આર રેડી ટુ બાય ઇટ. ભલે તમે જીબીએ પણ બીકોઝ ઓફ ધ એક્સપિરિયન્સ, ધ ઇકોસિસ્ટમ. વોટ તમારું કહેવાનો મિનિંગ છે કે ઇકોસિસ્ટમ જે તમે બિલ્ડ કરો, જી, તો તમે એને કેવી રીતે રિલેટ કરશો રિયલ એસ્ટેટથી? રિયલ એસ્ટેટમાં મેમ એક બહુ જ સારું એક્ઝામ્પલ છે કે અત્યારે જોવા જઈએ ને તો બધા પ્રોડક્ટ્સ, બધા રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ જે હવે આવી રહ્યા છે, એવરી વન વોન્ટ્સ ટુ સે ધીસ ઇઝ પ્રીમિયમ, ધીસ ઇઝ પ્રીમિયમ. Is this really premium is a question for each and every project. Maybe it is affordable, not so premium, but if it's premium તો કેવી રીતે તમે કંઈક એમાં એક્સપિરિયન્સ એવો આપો છો, તમે પ્રોડક્ટ્સ એવી અંદર યુઝ કરો છો, એ બનાવવામાં એની કન્સ્ટ્રક્શન ક્વોલિટી એવી છે, ટેકનોલોજી ડ્રિવન એમ્યુનિટીઝ છે. એન્ડ અગેન ઓલ્સો તમારું બ્રોશર છે ને એકદમ મોંઘું હશે ને બહુ જ સરસ દેખાતું હશે, બટ જ્યારે કોઈ કસ્ટમર એકચ્યુઅલી તમારી સાઇટ ઓફિસ પર આવતો હોય ત્યારે એને કોફી માટે ના પૂછ્યું હોય, કે ત્યાં એને સેલ્સ પર્સન બહુ જ પુશ કરતો હોય કે આ તો લઈ જ લો. હા, એટલે તો કહેવાનું કે એક્સપિરિયન્સ એવો સારો ના આપો તો પછી એક્ઝેક્ટલી, તો પછી તમારું ગુડ પ્રોડક્ટ, ગુડ વિઝ્યુઅલ્સ વિલ નોટ હેલ્પ ઇન ધ સેલ્સ. એટલે સેલ્સ પર્સનથી લઈ એન્ડ ટુ એન્ડ તમારું કહેવાનું મિનિંગ એ છે કે એન્ડ ટુ એન્ડ એને એક્સપિરિયન્સ એવો હોવો જોઈએ કે જેનેથી એ બ્રાન્ડ લાગે કે ઇટ્સ એન પ્રિવિલેજ બ્રાન્ડ ઓર પ્રીમિયમ બ્રાન્ડ. એબ્સોલ્યુટલી. સો બ્રાન્ડિંગમાં એવું કહેવાય કે તમે લોગો જોયો ત્યારથી લઈને તમે એકચ્યુઅલી એ બ્રાન્ડનું લેટ્સ સે ફોર રિયલ એસ્ટેટ એ પ્રોજેક્ટમાં ઘર લઈ લીધું ને એમાં રહેવા લાગ્યા, એ આખી એક કસ્ટમર જર્ની છે. તમારું એક્સપિરિયન્સ કન્સિસ્ટન્ટ રહેવું જોઈએ ફ્રોમ ધ મોમેન્ટ યુ સો દેટ હોર્ડિંગ કે આ ગ્રુપનું આ પ્રોજેક્ટ આવી રહ્યો છે, અને ત્યારથી એ પ્રોજેક્ટ બનીને હું એમાં રહેવા ગયો. એટલે જેમ કે કોઈ મને ઘણા બધા અમે લોકો અત્યારે લર્નર્સની બધા હોય છે, તો અમે બેસ્ટ બ્રોશર બનાવ્યું મેમ, એટલું મોંઘું બ્રોશર બનાવ્યું, અમે હોર્ડિંગ્સ મૂકશું. અમને જ્યારે પ્રેઝન્ટેશન કરે, સેલ્સ પીચ કરે ને તો કે આપણે બેસ્ટ બ્રોશર બનાવીએ, હોર્ડિંગ્સ કરીએ, પછી એડ્સ કરશું. તો તમારા દેન પીપલ પ્રોજેક્ટને કેવી રીતે જજ કરે એમના બ્રોશર, એમના હોર્ડિંગ્સથી કે ઇઝ ધીસ અ પ્રીમિયમ ઓર હાઉ ઇટ ઇઝ વર્કિંગ? મેમ આઈ વુડ સે લોકો છે ને એવું કહે છે, પણ એવું કહે છે કે ડોન્ટ જજ અ બુક બાય ઇટ્સ કવર. આઈ થિંક ઇટ્સ not right. Actually, we do judge a book by its cover in 50 milliseconds because it's a survival matter of survival. Sorry. So એમાં કેવું છે કે તમે તમારા હાર્ડ અર્ન્ડ મની, નો મેટર હાઉ એફ્લુઅન્ટ યુ બીકમ, બટ યુ આર ગોઈંગ ટુ સ્પેન્ડ સમ મની દેર, યુ આર ઇન્વેસ્ટિંગ ઇટ, તો તમે સમજી વિચારીને જ લેશો. એન્ડ ઓલ્સો સાયન્ટિફિકલી બી પ્રૂવન છે કે તમે ટેક્સ્ટ કરતાં કોઈ વિઝ્યુઅલ હશે ને એને તમે 60,000 ટાઈમ્સ ફાસ્ટર એને સમજી જશો. સો અગેન ઇટ કમ્સ બેક ટુ એન એક્સપિરિયન્સ બટ ઇન અ ડિફરન્ટ મેનર, કે તમે જે એની ફર્સ્ટ ઇમ્પ્રેશન છે, હવે આજે હોર્ડિંગ્સ હોય કે બ્રોશર હોય ફોર રિયલ એસ્ટેટ,
that is the first medium where you are going to tell the client કે આ કઈ રીતેનો પ્રોજેક્ટ હશે, કેટલો પ્રીમિયમ હશે અને અમે એમાં કેટલી મહેનત કરી છે, અમે એમાં કેટલું અમારું પોતાનું વેલ્યુઝ ને બધું એડિશન કર્યું છે. લેટ્સ સે કોઈકે હોર્ડિંગ જોયો એમાં કોઈક નાની મિસ્ટેક હશે કે બ્રોશર જોયો કે એમાં બહુ મહેનત નથી કરી, ખાલી AI જનરેટેડ કોપી કે એવું એ કંઈ બધું ખાલી આમ જ નાખી દીધું અને સેલ્સ ઉપર જ એને ટાર્ગેટ કર્યું, તો યુ મિસ્ડ આઉટ ઓન યોર ફર્સ્ટ ઇમ્પ્રેશન, ફર્સ્ટ માઇક્રો ઇમ્પ્રેશન. અને એ બધું ક્લટર્ડ ડિઝાઇન છે, થોડી ચીપ ડિઝાઇન છે, એ બધું ઓટોમેટિકલી આપણા મગજમાં એ ફ્લેગ કરી દે કે આ મે બી આ લો કોસ્ટ હશે કાં તો આ અફોર્ડેબલમાં જતું હશે. વી આર ઓલ સો યુઝ ટુ અન્ડરસ્ટેન્ડિંગ લક્ઝરી એન્ડ ક્વાયટ લક્ઝરી એઝ વેરી મિનિમલ, વેરી એસ્થેટિક, વેરી ફોમો ટાઈપ હોય કે યુ નીડ ટુ વેટ ફોર દેટ. એવું નથી કે તમને આમ જ મળી જશે એન્ટર થયા. આઈ લાઈક ટુ એડ ઓન દેટ, જે આખી કન્વર્ઝેશન થઈ એમાં કે એઝ યુ સેડ કે પ્રીમિયમ શું કાં તો સો આઈ ઓલવેઝ બિલીવ કે બધા કહે છે અમારી પ્રાઇમ લોકેશન છે સેમ એઝ પ્રીમિયમ. એવરીબડી સેઇંગ વી હેવ અ પ્રાઇમ લોકેશન. Every brochure says this is the best, whatever the category they are, 2 BHK, 3 BHK, 4 BHK. As I mentioned, as a branding exercise, it should be honesty about who we are. Don't oversell in brochures, but don't undersell it. Be honest that these are the thought process we have done. For example, I'm taking example from Shivalik only, but Crown is that kind of a project where we are very open and very vocal about it, that this is a community project. This is for same status of people, because each and every house is same size, and that was the core fundamental of that whole project, that no matter what in all the 44 homes, wherever in any home you enter, you will find the same status of a person. And that is something in modern day-to-day life, people who are migrating, people who are becoming much more leaning towards lifestyle, they are looking for this kind of. આકાશભાઈ, એમાં જ હું એડ કરીશ, એવરીવન વોન્ટ્સ લીડ્સ, બરાબર છે? વાય ડુ સમ કેમ્પેન જનરેટ લીડ્સ બટ નોટ સેલ? મેમ કે અમે લોકોએ તમારી સાથે એટલી બધી એડ્સ કરી છે, વાયરલ જાય, રીચ થાય, પણ દેટ ડઝન્ટ ગિવ્સ ધ સેલ. ડેફિનેટલી. અને જ્યારે બી તમે કોઈ બી આમ પર્સન બી કોઈ ઇન્ડિવિજ્યુઅલને જોશો ને તો કે આટલી તો રીચ થઈ છે, વાય શુડ આઈ નોટ ગેટ ધ લીડ? Definitely. તો તમે આવું તો ફેસ કરતા જ હશો. યસ. સો વોટ વોઝ દેટ? બટ એટલે કસ્ટમર્સને એવું જ લાગે છે કે આજે અમે લીડ જનરેટ કરીએ છીએ એટલે રીચ થશે તો લીડ્સ આવશે. સો હાઉ ડુ યુ ક્લિયર દેટ? લીડ્સ ઇન જનરલ, એટલે પહેલાં રીચને એની વાત કરીએ તો એવરીબડી થિંક્સ દેટ કે ઇફ 100 લોકોએ જોયું તો એમાંથી 10 લોકો આવશે, હા, ફોર એક્ઝામ્પલ. યસ, એક્ઝેક્ટલી. દેટ ઇઝ નોટ નેસેસરી. ફનલ સિસ્ટમ હોય છે માર્કેટિંગ. 30,000 40,000 વ્યૂઝ છે. પહેલાં તો કેવું થતું હતું, 1,000 2,000 વ્યૂઝ તો 1,000 વ્યૂઝ છે. નાવ તો 30-40 તો નોર્મલ લોકોને થઈ જાય છે. પછી કોઈ આવે 1 મિલિયન છે અને 2 મિલિયન વ્યૂઝ છે. સો એટલે એ જ છે મેમ, કેવું છે કે વી હેવ રિપ્લેસ કેપીઆઈસને કેવી રીતે રિપ્લેસ કરી દીધા છે કે વ્યૂઝ વધારે છે તો ઓફકોર્સ સેલ થતું હશે, બટ નાવ દેર આર સો મેની ડાયનેમિક્સ. આલ્ગોરિધમ એ રીતે વર્ક કરે છે, જેમ કે 2 વર્ષ પહેલાં એક ટ્રેન્ડ હતો કે ક્લિક બેટ ટ્રેન્ડ કહેતો હોય છે કે કોઈના પર પાણીની બોટલથી પાણી નાખ્યું કાં તો બકેટથી પાણી નાખ્યું એન્ડ દેન સડનલી તમારી એડ પછી સ્ટાર્ટ થાય. વી હેવ ઓલ્સો ડન ધોઝ કાઇન્ડ ઓફ ગિમિક્સ. માર્કેટિંગ ઇઝ ઓલ અબાઉટ ગિમિક્સ, અને એ મુવમેન્ટ પર માણસને શેમાં ઇન્ટરેસ્ટ છે. સો માર્કેટિંગમાં લીડ્સ લાવી ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. ક્વોલિટી લીડ્સ કમ્સ ફ્રોમ મિડલ એન્ડ બોટમ ફનલ. સો ફર્સ્ટલી વી ગો ફોર ધ ટોપ ઓફ ધ ફનલ, કે જેટલા બી લોકો છે એ બધાને આ રીતના કોઈ વસ્તુમાં ઇન્ટરેસ્ટ હોય તો એમને ભેગા કરો પહેલાં. પછી એમને કહો કે આવા કંઈકમાં ઇન્ટરેસ્ટ છે, દેટ ઇઝ મિડલ, કે આવું કંઈક છે, આર યુ ઇન્ટરેસ્ટેડ? અને લાસ્ટમાં યુ ટ્રાય ટુ કન્વર્ટ. સો તમને એવું લાગે કે ઓ અમારી જોડે 50,000 લીડ હતી પણ 50,000માંથી ખાલી કન્વર્ટ 100 જ થઈ. બટ યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ કે ફિલ્ટર આઉટ સિસ્ટમ કેવી રીતે આવે છે. અને સોશિયલ મીડિયા ઇઝ નોટ ધ ઓનલી ફોર્મ ઓફ લીડ જનરેશન. પીપલ હેવ ટુ રિમેમ્બર દેટ. The best kind of leads used to be, still is, and always will be mouth to mouth. તમને આજે કોઈ એડ દેખાય કે આ સરસ વસ્તુ છે લઈ લો,
કોઈ બી શોપમાંથી પર્સ લીધું કે એનીથિંગ, અને એની જગ્યાએ તમારા કોઈ ફ્રેન્ડ આવીને તમને કહે કે આ સારું આ સારું છે, જો કેવું છે. સો માઉથ ટુ માઉથ ઓલવેઝ વર્ક્સ બેટર. એના બહુ બધા ક્રાઇટેરિયા છે, બટ જજિંગ જસ્ટ બેઝડ ઓન વ્યૂઝ એન્ડ ઇમ્પ્રેશન, તો KPIs ચેન્જ થઈ ગયા છે. વી આર નોટ ઇન 2020 ઓર 21 જ્યારે વ્યૂઝ આર કન્સિડર એઝ યોર KPIs. તમે જે માઉથ ટુ માઉથ કહો છો એટલે વેન યુ આર ટોકિંગ અબાઉટ ધ લક્ઝરી બ્રાન્ડ, આજે તમે LV, Gucci ગમે તેને લઈ લો, દે ડોન્ટ પ્રમોટ દેટ. અને એ લોકો સેલિબ્રિટીને આપે છે, દે કીપ ધ ફોટોઝ, તો સેલિબ્રિટીઝ જે પહેરે એન્ડ દેન વી ગેટ મોર એડમાયર કે ના લેટ્સ ગો ફોર ધીસ. એક્ઝેક્ટલી. સો યુ મીન ટુ સે કે રાધર દેન બ્રાન્ડિંગ, રાધર દેન ડુઈંગ ઇટ, તો કઈ ટાઈપની આપણે એક્ટિવિટી કરવી જોઈએ જેનેથી સોશિયલ મીડિયાથી વધારે વી કેન ગેટ ધ લીડ્સ, મોર લીડ્સ એન્ડ અધર એક્ટિવિટીઝ? સો હું કોઈ બી બ્રાન્ડ આવે ને તો બહુ મોટું એક માઇન્ડ મેપ લઈને બેસતો હોઉં છું. રિયલ એસ્ટેટમાં બી કેટેગરી કરવું હોય તો ઇન્વેસ્ટમેન્ટ બેઝ પ્રોડક્ટ છે, યસ ઓર નો? ઇઝ ઇટ અ વેરી હાઈ એન્ડ લક્ઝરિયસ પ્રોડક્ટ, યસ ઓર નો? ઇઝ ઇટ અફોર્ડેબલ લક્ઝરી, યસ ઓર નો? બિકોઝ ઈચ કમ્સ વિથ અ ડ્રાઇવિંગ ફેક્ટર. ઇન્વેસ્ટમેન્ટવાળાને નથી ફરક પડતો એની લોકેશન કઈ છે, એની પ્રોડક્ટ કેવી છે, એને એવું છે કે મારા 10 ના 20 થાય છે, ક્યાં તો મારા 2% છૂટે છે, દેટ્સ ઇટ. પણ કોઈ અફોર્ડેબલ લક્ઝરીમાં આવતું હોય એને એવું છે કે મારી લાઈફ હું અપગ્રેડ કરું છું, હું કોઈ નાના ગામમાંથી આવ્યો છું ને આઈ એમ બિકમિંગ અ બિગર પર્સન નાઉ, મારું એક સ્ટેટસ મળે છે, મારા છોકરાઓ મારાથી બી મોટું કરશે. દેટ ઇઝ ધ એસ્પિરેશન. સો દેટ કમ્સ ધ ડિઝાયર ઓફ સમથિંગ યુ વોન્ટ ટુ બીકમ, રાઈટ? તો યુઝ્યુઅલી પ્રોબ્લેમ એ થતો હોય છે કે તે જસ્ટ કીપ સર્કલિંગ અરાઉન્ડ ધ સેમ કાઇન્ડ ઓફ સ્ક્રિપ્ટ ફોર ઓલ ધ કેટેગરી ઓફ પ્રોડક્ટ. દરેક માણસ રહેવા માટે જ ઘર નથી લેતો, ઘણા ઇન્વેસ્ટ માટે લે, ઘણા રેન્ટ માટે લે, ઘણા ખાલી એટલા માટે લે કે વર્ષો પછી મારા છોકરાઓ માટે મારે ખાલી એક પ્રોપર્ટી રાખવી મૂકવી છે. સો યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ વાય દે આર હિયર. અને આઈ વિલ નેવર ડિસ્કરેજ બ્રાન્ડિંગ ફોર દેટ, બિકોઝ બ્રાન્ડિંગ વગર મારા અને બીજા વચ્ચેનો ફરક જ નહીં રહે કે મારી જોડેથી કેમ લેવું. તો બ્રાન્ડિંગ ઇઝ અબાઉટ હુ યુ આર એઝ અ ઓનેસ્ટલી. I think, marketing and branding, where they go hand in hand, is you want to sell a product, you have figured out a target audience, તમારે એમને વેચવું છે. તમે જેમ કીધું કે એસ્પિરેશન બેઝ ઉપર કે ઇન્વેસ્ટર માટે this is just another investment. For someone who is buying a first home in a different city, alag aspiration. Now branding, it comes in a picture where it is going to communicate both these messages to both these different target audience in a correct manner. અગર જો ઇન્વેસ્ટરને જઈને એવું કીધું કે ભાઈ તમારા માટે આ ઘર છે ને પેલું ઘર છે ને ફ્લુએન્ટ, ઇઝ ગોઈંગ ટુ ગેટ પિસ્ડ ઓફ. વી ડોન્ટ વોન્ટ દેટ. એટલે વન્સ વી હેવ ફિગર્ડ આઉટ થ્રુ માર્કેટિંગ કે ક્યાં ટાર્ગેટ કરવું છે, કોને ટાર્ગેટ કરવું છે, અને એની રીચ, તમારી જેટલી લીડ જનરેટ થઈ છે એને સેલ્સમાં કન્વર્ટ કેવી રીતે કરીશું, થ્રુ એક્ટિવેશન્સ, ઇવેન્ટ્સ, થ્રુ એક્સપિરિયન્સીસ. રિયલ એસ્ટેટ, આઈ થિંક, લેટ્સ અઝ્યુમ કે કોઈક એક બ્રાન્ડ છે, એ પ્રોજેક્ટ લઈને આવવાનો છે, પણ લોન્ચ પહેલાં જ ઇન્વાઇટ બેઝડ ઓનલી, ઓર મે બી સમ એફ્લુઅન્ટ પીપલ ઓફ ધ સિટી, they take you out on a tour. They don't talk about the project at all. They don't talk about their brand also, but it's just about an experience. That word of mouth is going to make a whole another level of impact. એ એફ્લુઅન્ટ લોકો આવશે, એમના સર્કલમાં જો એ વાત કરશે, બિકોઝ હું આ લોકોની સાથે અહીંયા તો ગયો હતો પણ મને કંઈ વેચ્યું જ નહીં. The kind of FOMO that it creates, that is exceptional, and that will become the talk of the town. Is what I believe. અને એમાં જ સોરી મેમ એડિશનમાં કે એઝ હી સેડ કે કોઈને લઈ ગયા, સો દુબઈનો એક્ઝામ્પલ લઈએ. દુબઈમાં મોસ્ટલી ઓલ ધ પ્રોજેક્ટ ગેટ સોલ્ડ આઉટ પ્રી લોન્ચમાં જ, એ પહેલાં જ થઈ જતા હોય છે. રીઝન બિંગ ધ બ્રાન્ડિંગ ફેક્ટર. માર્કેટિંગ ત્યાં આગળ ખાલી એટલું જ આવે છે બિકોઝ દેટ માર્કેટ ઇઝ ટુ હ્યુજ એન્ડ ટુ બૂમ, કે ખાલી ત્યાં આગળ ખાલી પ્રોજેક્ટ અનાઉન્સ ઈમારે કર્યો ને, તમને ખબર છે કે એ ડાયરેક્ટ પ્રી લોન્ચમાં જતો રહેવાનો છે. સો ધેટ ઇઝ ધ પાવર ઓફ બ્રાન્ડિંગ. અને એની અંદર માર્કેટિંગના ગિમિક્સ ખાલી એટલા આવે કે તમે જ્યારે માની લો લોકોને બોલાયા કોઈ વસ્તુ માટે, કે કોઈ ટ્રીપ માટે બોલાયા છે જસ્ટ ફોર ધ એક્સપિરિયન્સ, તો એ ટ્રીપમાં એક્સપિરિયન્સ કેવો મળે છે ને, દેટ ઇઝ માર્કેટિંગ. ટ્રીપ માટે બોલાયા, દેટ ઇઝ બ્રાન્ડિંગ. બ્રાન્ડ, યસ, ઇન્વાઇટેડ, યુ મીન ટુ સે દેટ. હવે શિવમભાઈ, તમે જ્યારે કીધું હતું કે બ્રોશર્સ પ્રીમિયમ, અને તું એક મને ઇન્વાઇટ બી હતું, અને
મસ્ત બ્રોશર બનાવ્યું હતું. આજકાલ તો કેટલા બધા બ્રોશર્સ અલગ અલગ ટાઈપના થાય છે ને, જી ઇન્વાઇટ બી હતું. પણ જેમ કે તમે સાઇટ ઉપર જાઓ તો ત્યાંનો એક્સપિરિયન્સ મને એવું પર્સનલી ફીલ ન થયું કે બ્રોશર પ્રમાણે ઇક્વિવેલન્ટ હોય છે. જી તો તમે જ્યારે એટલે બ્રોશર્સની સાથે એક્સપિરિયન્સ જે તમે બોલો છો તો સાઇટ ઉપર કેવી રીતે ક્રિએટ કરી શકે? બિકોઝ સાઇટ ઉપર તો એ લોકો હજી બી કન્સ્ટ્રક્શન કામ ચાલતું હોય, આ ચાલતું હોય, તો જે કહે છે કે બ્રોશરની સાથે એક્સપિરિયન્સ તમે આપો તો there પર right there are a lot of ways to do that ma'am. હવે એમાં કેવું છે again you the biggest sin of branding એટલે 7 સ્ટાર brochure લઈને 3 સ્ટાર ટાઈપનો પ્રોજેક્ટ ના વેચવો જોઈએ. અગર જો તમે 7 સ્ટાર પ્રોજેક્ટનું બ્રોશર બતાવો છો તો એ એક્સપિરિયન્સ પણ 7 સ્ટાર, એ પ્રોજેક્ટ પણ 7 સ્ટાર હોય તો જ યુ વિલ રિમેન ઇન ધ માર્કેટ ફોર અ લોંગર પીરિયડ ઓફ ટાઈમ. સાઇટ ઉપર વી ઓલ અન્ડરસ્ટેન્ડ કે અંડર કન્સ્ટ્રક્શન હોય પણ દેર આર ડિફરન્ટ વેઝ ટુ ગિવ દેટ એક્સપિરિયન્સ. મે બી આ એક્ટિવેશન છે કે જ્યાં લોકોને ભેગા કર્યા છે એ એક્સપિરિયન્સ તમે બીજે ક્યાંક આપો છો. લેટ્સ સે હેડ ઓફિસ હોય કે કોઈક બીજું લોકેશન હોય, સારું બેન્ક્વેટ વોટેવર, પણ ત્યાંથી એ લોકોને એક વખત તો એઝ અ પાર્ટ ઓફ દેટ ઇવેન્ટ એ સાઇટ ઉપર લઈ જવામાં આવે છે. એન્ડ ઇફ ઇટ ઇઝ અ લક્ઝરી પ્રોજેક્ટ, ઇટ્સ અ 7 સ્ટાર પ્રોજેક્ટ, ધ વે યુ ટેક ધેમ ફ્રોમ પોઈન્ટ A ટુ પોઈન્ટ B ડિફાઇન્સ યુ. એ તમારી ફર્સ્ટ ઇમ્પ્રેશન થઈ ગઈ પ્રોજેક્ટની. હવે ત્યાં ફોર શ્યોર આઈ એમ શ્યોર કે બધાને આઈડિયા તો હોય જ કે ધીસ ઇઝ એન અંડર કન્સ્ટ્રક્શન સાઇટ. દેર આર 2 ways to go about it. Either you beautify that place for that particular event, or you let it be raw so that they can see the construction progress. They can see how you're actually creating this project. પ્રોજેક્ટ. હવે લાસ્ટ ક્વેશ્ચન, જી is branding just about the logos and colors, or is it much better than that? આઈ વુડ સે મેમ કે એક સેન્ટન્સ લીધો હોય તો લોગો એનું છેલ્લું એક પંક્ચ્યુએશન માર્ક છે. દેટ સેન્ટન્સ એમાં જે વેલ્યુઝ છે, તમારી સ્ટોરી ટેલિંગ છે, યોર ઓનેસ્ટી એન્ડ એવરીથિંગ ઇઝ દેટ સેન્ટન્સ. એનો ફૂલ સ્ટોપ એ લોગો છે. ઇટ્સ અ નેમ ટેગ. અને અગર જો ખાલી લોગોથી જ બધું થઈ જતું હોય, ટ્રસ્ટ ને બધું બિલ્ડ થતું હોય ને, તો કોઈ બી આમ એકદમ પ્રીમિયમ લોગો બનાવશે, પ્રોડક્ટની ઉપર ધ્યાન જ નહીં આપે, એન્ડ દે વિલ જસ્ટ ગો ઇન ધ માર્કેટ એન્ડ બી લાઈક આઈ વિલ બી સક્સેસફુલ, નો આઈ વિલ બીકમ અ વેરી હ્યુજ બ્રાન્ડ ટુમોરો. લોગો ઇઝ અ નેમ ટેગ, યસ ફોર શ્યોર, બટ ઇટ નીડ્સ ટુ બી યુઝડ કન્સિસ્ટન્ટલી. તમે એને વારે ઘડીએ ચેન્જ કરો ને તો બી દેટ કમ્યુનિકેટ્સ ટુ ધ માર્કેટ એઝ ઇફ મે બી યુ આર નોટ સો શ્યોર અબાઉટ હુ યુ આર. So logo once finalized, again when we create logo એની પાછળ આખી એક પ્રોસેસ છે. So we deep dive into a person's psychology, એમના vision, mission, એમના શું values છે, what do they think about themselves first, what do they think about their product. રિયલ એસ્ટેટમાં જોઈએ તો પ્રોજેક્ટ છે તો એ પ્રોજેક્ટમાં લઈને એમનો 2 વર્ષ 5 વર્ષ 10 વર્ષ લઈને પછી આગળનું શું એમનો પ્લાન છે. અને એ પ્રોજેક્ટમાં when you actually hear a real estate person talk about their upcoming project, એકદમ આમ ફેન્ટેસાઇઝ રોમેન્ટિસાઇઝડ વેમાં દે ટોક અબાઉટ ધેટ પ્રોજેક્ટ. મારે આમાં આવું નાખવું છે, મારે આવું આપવું છે. એન્ડ અગેન ધીસ ઇઝ અ પીપલ ડ્રિવન બિઝનેસ, ધ પીપલ ડ્રિવન ઇન્ડસ્ટ્રી. તો it directly connects with the people. So your logo needs to be that aesthetic, premium, yes, but it also needs to connect well with the people. That is just for you to visually catch their eyes. Once that is done, the rest of the storytelling is through branding. We had a saying in our college: if any brand has to rebrand their logo in like at least before 10 years, they have been dishonest. I mean, they have not done the right exercise during the first 10 years. logo. Yeah. And sometimes it happens, maybe you cracked it, you liked the logo and it was apt for the brand. પણ 5-10 વર્ષ પછી હવે time has changed, or maybe the brand has evolved, maybe a next generation has stepped in. So now your brand suddenly from a legacy driven brand has become a next generation brand. So those points you can make those changes after some point of time, but you need to justify also. Okay, કેમ એવું નહીં કે અચાનક ટોરેન્ટનો લોગો આટલા ટાઈમથી એક કન્સિસ્ટન્ટ હતો, અચાનક ચેન્જ થઈ ગયો, ડીડ ક્રિએટ સમ ક્યુરિયોસિટી, બટ એ લોકો એટલી બધી જગ્યાએની વિઝિબિલિટી માટે વેન IPL મેચીસ વર ગોઈંગ ઓન, તો લોકોના
T-shirts ઉપર, sponsorships through, hoardings through, ads through, even Instagram, everything. So that's how they made sure that everyone saw that new logo and now remember this new logo. The transition should be really well. In recently last 10 years, a lot of brands, not just in real estate, all over the world, remade their logos. I'm not saying totally changed it. Jaguar, but a lot Yeah. of brands, But and કોઈ maybe particular reason કે after sometimes they are changing it કે because initially બધા કહેતા હતા કે લોગો ઘડી ઘડી ચેન્જ ના કરો રાઈટ નાઉ there people are changing કોઈ reason કે એના માટે ઘણી વાર કેવું હોય છે મેમ, ડિફરન્ટ રીઝન્સ. ઇફ આઈ સ્ટિક ટુ વન ઇન્ડસ્ટ્રી, લેટ્સ સે રિયલ એસ્ટેટ ઇન ધીસ સિનેરિયો, ઘણી વખત કેવું થાય છે, મે બી દેર આર લોટ ઓફ ઇન્વેસ્ટર્સ, લોટ ઓફ સ્ટેક હોલ્ડર્સ, જ્યારે લોગો એ બધા જોતા હોય ને, બધા અલગ પર્સપેક્ટિવથી જોતા હોય. સમવન વુડ હેવ અ ડિફરન્ટ ટેસ્ટ. સો ત્યારે જે મેજર કોલ, જે મેજર ડિસિઝન લઈ શકતા હોય, એ સ્ટેક હોલ્ડર ડિસાઇડ કરે કે મને આવવું જોઈએ છે, વેધર ઇટ અલાઇન્સ વિથ ધ બ્રાન્ડ ઓર નોટ, which is not correct. After some point of time, જ્યારે એ બ્રાન્ડ એસ્ટાબ્લિશ થઈ જાય, માર્કેટમાં એની વિઝિબિલિટી આવી જાય, ત્યારે કોઈક તો એમને આવીને એડવાઇસ કરશે જ કે સર તમારો લોગો ને તમે જે બોલો છો એ બે સાથે નથી ચાલતું. સો એટ દેટ પોઈન્ટ ઓફ ટાઈમ મે બી અ લોગો ચેન્જ ઇઝ નેસેસરી. અગેન આઈ થિંક અત્યારે એન્ડ એટ સાયર ને શિવાલિક ઇન્સ્ટિટ્યૂટ ઓફ રિયલ એસ્ટેટ ઇઝ અ વિટનેસ ટુ ધીસ. લોટ ઓફ લેગેસી ડેવલપર્સ આજે એમના નેક્સ્ટ જનરેશન જે આવતું હોય અને એ લોકોને માર્કેટમાં આવતા પહેલાં એક બેઝ અન્ડરસ્ટેન્ડિંગ, એક લોન્ચ પેડ જોઈતું હોય, તો દે વુડ કમ હિયર. વોટ વિલ હેપન વેન દે ગો બેક ઇન ધ માર્કેટ? Will they carry on with the same legacy that their fathers or grandfathers created, or they will create something of their own? And how do they communicate કે આ એ જ પેરેન્ટ કંપનીનું બચ્ચું છે કે ઇટ્સ અ સિબલિંગ કંપની, એવી રીતે. સો એ કનેક્ટ કરવા માટે બી somehow they would want to remake that logo and build another brand out of it. હવે આકાશભાઈ, are reels actually helping selling real estate or just getting views? Reels helps bring leads. Let me be. કેમ કે અત્યારે તમે જોશો ને તો બહુ જ બધા, મારી પાસે બહુ બધા આવે છે બ્લોગર્સ, બધા કન્ટેન્ટ ક્રિએટર્સ. there are a lot of in real estate and every day 100 people are coming up into the real estate, content creators. Yes. તમારે એના જેમ કે લોટ ઓફ પીપલ આર ક્રિએટિંગ રીલ્સ. કોઈ બી બિલ્ડિંગની ઉપર 20 કોઈ બી લોકો હશે, રીલ્સ બનાવશે, કરશે કે ના વી કેન ઓલ્સો સેલ ઇટ. So a lot of people don't understand while making reel is not just something કે તમારે બસ કહી દેવું છે. So what I believe is કોઈ બી તમે મેસેજિંગ પાસ ઓન કરો, it has to go through a 5W1H, બહુ જ સિમ્પલ ફોર્મેટ છે. કોના માટે કરો છો, કેમ કરો છો, ક્યાં કરો છો, કેવી રીતે કરવાના છો, જે બેઝિક ક્વેશ્ચન છે એ બધાના તમે 1 થી 2 વર્ડના આન્સર લખી શકો ને, તો એ તમારી મેસેજિંગ રાઇટ છે, તો એ રીલ વર્ક કરશે. હું એવું નથી કહેતો કે 50,000 લોકો સુધી પહોંચશે, પણ જે 3,000 લોકો સુધી પહોંચી રહે એમાંથી 2,000 તમારે જે માણસને મેસેજ આપવો તો ત્યાં સુધી પહોંચશે. બિકોઝ ઇટ્સ ઓલ અબાઉટ ક્લેરિટી ઓફ ધ મેસેજ. સો રીલ્સ ડુ હેલ્પ સેલ, બટ એનો પર્પઝ ફૂલફિલ થવો જોઈએ. જેમ કે કન્સ્ટ્રક્શન અપડેટમાં હું હેવી એડિટ નાખી દઉં કે મોન્ટાજ આવ્યો, બૂમ બેમ બૂમ, ડઝન્ટ વર્ક. અગર મારે કન્સ્ટ્રક્શન અપડેટ આપવી છે, શો ધેમ ધ રિયલ કન્સ્ટ્રક્શન, શો ધેમ કે કઈ ક્વોલિટીથી, કેટલી મહેનતથી, કયા એંગલથી, કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખીને એમનું બિલ્ડિંગ કે એમનું નેક્સ્ટ હોમ બની રહ્યું છે. ઓકે, સો દેટ મીન્સ કે તમે રીલ ચાલશે પણ ઇટ્સ ઓનલી ફોર ધ વ્યૂઝ, નોટ ફોર ધ સેલિંગ પાર્ટ. હા, બટ ફોર ધ સેલિંગ પાર્ટ યુ હેવ ટુ ફોલો ધ રૂલ્સ. અને Very ઇફ યુ વોન્ટ ટુ ક્રિએટ અ લીડ, અગર આ લોકોને લીડ બી ક્રિએટ કરવી પડશે તો એમને પ્રોપર રીલ્સ નહીં. ડેફિનેટલી. તો આ માટે જ છે આકાશભાઈ, કેન માર્કેટિંગ ક્રિએટ અર્જન્સી વિધાઉટ મેકિંગ ધ બ્રાન્ડ લુક ટુ સેલી? Of course they can. Let me give you example. ક્વાર્ટર વાઇઝ દરેકના બજેટિંગ હોય જ છે. યુ ગો ટુ એની ઇન્ડસ્ટ્રી, લેટ્સ ટેક રિયલ એસ્ટેટ. બધાને ખબર છે કે માર્ચ અરાઉન્ડ જે પુશ આવતું હોય છે, એવરી બિલ્ડર ગોઝ થ્રુ દેટ પુશ, રાઈટ? ત્યારે એમના માટે અર્જન્સી છે. બટ વાય યુ હેવ ટુ શો દેટ અર્જન્સી ટુ પીપલ?
ઇટ્સ ધ સેમ ટાઈમ જ્યારે બીજા બધા લોકોનું બી ફાઇનાન્શિયલ યર ત્યારે જ સમાપ્ત થાય છે રાઈટ. તો યુ હેવ ટુ થિંક ઓફ દેટ પર્સપેક્ટિવ. સ્કૂલમાં બાળકોની રજા પડવાની છે રાઈટ, સમર વેકેશન આવવાના છે. દે આર ઓલ્સો પ્લાનિંગ દેર નેક્સ્ટ ફ્યુચર પ્લાન્સ. ટેક્સમાંથી કેવી રીતે એ લોકો વધારે બેનિફિટ લઈ શકે. સો ઓલ ઓફ ધોઝ ફેક્ટર્સ આર ધેર. સો વાય આઈ હેવ ટુ ક્રિએટ અર્જન્સી કે આટલા જ યુનિટ બાકી છે લઈ લો. આઈ વિલ રેધર ફોકસ ઓન ધ કસ્ટમર્સ ડે ટુ ડે લાઈફ, કે એમને મારે શું કહું જેનાથી એ મારી જોડે આવે. FMCGમાં એક્ઝામ્પલ લઈએ તો સમરમાં મેંગો પ્રોડક્ટ્સ આવે છે. દે ડોન્ટ સેલ કે 3 મહિનામાં પતી જવાના છે. એ લોકો એ રીતે સેલ કરે છે કે જુઓ 3 મહિના સુધી તમને આટલું સારું મળવાનું છે. એબ્સોલ્યુટલી. હવે શિવમભાઈ, જી. કેન ગ્રેટ બ્રાન્ડ સેલ એની એવરેજ પ્રોજેક્ટ? બ્રાન્ડિંગ તમે કરો પણ એવરેજ પ્રોજેક્ટ હોય તમારો સેલ કરી શકે? ના, અગેન એમાં કેવું છે કે એક વખત હાઇપ ક્રિએટ કરી નાખશે. ગ્રેટ બ્રાન્ડ ટાટા બ્રિંગિંગ નેનો, એ હાઇપ ક્રિએટ કરશે. બધાને એવું થશે કે ટાટા નેનો લાવે છે, આપણે લેવી અત્યારે બહુ જોઈએ. જ હાઇપ ક્રિએટ થઈ રાઈટ, એવરીવન. ઇવન અહીંયા સાણંદમાં એનો ખાલી પ્લાન્ટ આવવાનો હતો, આજુબાજુની જમીનો ફટાફટ વેચાઈ ગઈ હતી. સાચે રાઈટ, એના પ્રાઇઝીસ વધી ગયા હતા રાતોરાત સાણંદના. સો દેટ વોઝ ધ હાઇપ ક્રિએટેડ બાય અ ગુડ બ્રાન્ડ. બટ હાઉ ડીડ ધ પ્રોડક્ટ ટર્ન અપ? એટલે અને અગેન ટાટા બિંગ ટાટા અને વાઇડ રેન્જ ઓફ ઇન્ડસ્ટ્રીઝ, એનું ટ્રસ્ટ ને બધું ઓછું નથી થવાનું, બટ ઇટ ડેફિનેટલી ટુક અ હ્યુજ લોસ ઇન દેટ વન પર્ટિક્યુલર સેક્ટર બિકોઝ ઓફ દેટ પ્રોડક્ટ. Again, let's say that happens when you move out from the niche. બ્રાન્ડમાં કેવું છે કે તમારે સૌથી પહેલેથી તમારે એક નિશ, એક માર્કેટનું ગેપ તમે ફિક્સ કરેલું હોય. તમે સમજી ગયા છો કે હું આ જ પ્રોબ્લેમ સોલ્વ કરી રહ્યો છું અને એ કેવી રીતે કરી રહ્યો છું, એમાં મારી એક્સપર્ટીઝ છે, મારું એક્સપિરિયન્સ છે. હવે એ જે મોમેન્ટ એમાંથી મૂવ થઈને કોઈક બીજા નિશમાં જશે જે એમની કાં તો એક્સપર્ટીઝ નથી કાં તો એક્સપિરિયન્સ નથી, they will tend to fail and fail faster, I would say, even if it's a good brand. કેમ કે મને ઘણા બધા એમ કહેતા આપણે બ્રાન્ડિંગ કરીએ પણ પ્રોડક્ટ તરફ કોઈ લોકો જોતા જ નથી કે બ્રાન્ડિંગ મસ્ત કરશો. અત્યારની જનરેશન, તમને લાગે છે અત્યારની જનરેશન્સ આર મોર ઇન્ટુ માર્કેટિંગ, બ્રાન્ડિંગ. Right. પ્રોડક્ટ તો સોર્સ કરી લેશું, तुम्हें क्या चाहिए, तुम्हें ये चाहिए, બીજી જગ્યાથી સોર્સ કરી લેશે, પણ Right. they give too much into branding and marketing. I So think for them, what you want to say for this new generation? so for the new generation, ma'am, એવું છે કે જે તમે ડિઝાઇન કરો છો ને, તો બ્રાન્ડિંગ થ્રુ વિઝ્યુઅલ ડિઝાઇન એન્ડ aesthetics or maybe the copy that you're communicating, that is basically packaging of a promise. The product that you're actually sending with an experience is the delivery of that promise. અગર તમારું ડિઝાઇન ને બધું સરસ છે, તમારું પેકેજિંગ બહુ જ મસ્ત છે, પણ તમારું પ્રોડક્ટ જો બરાબર નથી, ફોલ્ટી છે, ઓર ઇટ ઇઝ નોટ સર્વિંગ અ પર્પઝ એન્ડ યુ હેવ નોટ ડિલિવર્ડ અ પ્રોમિસ, એન્ડ ધેન દે માઇટ નોટ કમ બેક ટુ યુ over a long period of time. Apple Series 13 to 15 iPhones, when everybody had the same complaint કે ફરક શું છે પ્રોડક્ટમાં. The 13 થી 15 સુધી એ પ્રોબ્લેમ આવ્યો તો iPhone had a lot of backlash about it. Right. I mean to say કે if too much Starbucks spends on the whole experience અને બીજી બધી બ્રાન્ડ્સ છે ને એ સ્પેન્ડ કરે છે એમના એડ્સ ઉપર, બધા ઉપર. સો વિચ વન ઇઝ ધ પરફેક્ટ? We should spend on more on ads, more on the experience, because as હમણાં શિવમભાઈએ કીધું, એક્સપિરિયન્સ છે, જે એપલનો આપણે એક્સપિરિયન્સ વાત કરી કે એપલનો લોગો તો છે પણ એની સાથે એક્સપિરિયન્સ બી હોવો જરૂરી છે. એના વગર ઇકોસિસ્ટમ હોવી જરૂરી છે. એના વગર યુ કેન નોટ સેલ ધ પ્રોડક્ટ. સો ફોર યુ આઈ એમ આસ્કિંગ ઇટ કે એક્સપિરિયન્સમાં અમે આજે સ્પેન્ડ કરીએ છીએ એઝ એન બ્રાન્ડ તરીકે. સો હાઉ મેની બિઝનેસ સ્પેન્ડ્સ ઓન એન એડ? સો આનો હું બહુ સિમ્પલ વેમાં આન્સર આપું તો મેમ કેવું છે કે કેપિટલ પર ડિપેન્ડ કરે છે. કોઈ બી જ્યારે બ્રાન્ડ આવે ત્યારે એની જોડે કેપિટલ કેટલું છે, કેટલું ઇન્વેસ્ટ કરવા રેડી છે. અ લોટ ઓફ બ્રાન્ડ્સ કમ વિથ ક્રાઉડ ફંડિંગ. આઈલ ગીવ યુ એક્ઝામ્પલ ઓફ Zepto. Zepto burns a lot in marketing and branding, but because એમની જોડે ફંડિંગ પહેલેથી છે, they are working on that. સો એમના માટે એક્સપિરિયન્સ ક્રિએટ કરવા, ક્યુરેટ કરવા, નાની કા ઘર એન્ડ અ લોટ ઓફ ડિફરન્ટ ઇવેન્ટ્સ ઇઝ ઇઝીયર, બિકોઝ they don't have to
થિંક ટ્વાઇસ અબાઉટ ધ મની. હવે હું એની જ સામે બીજી કોઈ વસ્તુની વાત કરું, રિયલ એસ્ટેટમાં હિંમતનગર જેવા નાના કોઈ શહેરમાં કે જુનાગઢના કોઈ નાના ગામમાં મેં કોઈ સરસ બંગલાની સ્કીમ પાડી, એના માટે એક્સપિરિયન્સ છે, રાઈટ. પણ અમદાવાદમાં જ હું એ રીતના નાના નાના બંગલા કરું, કોઈ જ વેલ્યુ નથી એની એક રીતે, રાઈટ. તો એ પેલા પર છે કે તમારી જોડે કેપિટલ કેટલું છે, તમારું પ્રોડક્ટ કયું છે, અને પ્રોડક્ટ પર તમે ગેઇન કરીને ફંડ કરીને બ્રાન્ડિંગ પર કામ કરી શકો. બ્રાન્ડિંગ ઇઝ અ લાઈફ ટાઈમ એક્સરસાઇઝ. જ્યારે માર્કેટિંગ Marketing is- બહુ પ્રોડક્ટ સેન્ટ્રિક છે. એક પ્રોડક્ટ પતી ગયું, એની માર્કેટિંગ પતી ગઈ, નાઉ મૂવ ઓન ટુ નેક્સ્ટ પ્રોડક્ટ. કારણ કે પ્રોડક્ટની રેન્જ પતી જ જવાની છે. આઈફોન ગમે તેટલા કેટલા 16 પર્સન્ટેજ હશે ને આકાશભાઈ, કોઈ પર્સન્ટેજ વાઇઝ આપણે કઈ percentage વાઇઝમાં I'll spend 30 to 40 branding consistently throughout and 60% around marketing, because product sell out નહીં થઈ જાય તો eventually you will run out of funds. So 40% because that's a lifetime exercise. ઓકે. સપોઝ મારી પાસે 1 લાખ રૂપિયા હોય અને ઇફ આઈ વોન્ટ ટુ પ્લાન બોથ બ્રાન્ડિંગ એન્ડ માર્કેટિંગ, તો કેવી રીતે આપણે પરફોર્મન્સ એનું કરીશું? If ફોર એક્ઝામ્પલ જો મને તમે પ્લીઝ સો માની લો કોઈ રિયલ એસ્ટેટ એસ્ટાબ્લિશ બ્રાન્ડ છે, 25 વર્ષથી છે, 30 વર્ષથી છે, તો એના બ્રાન્ડિંગ પર 50-60% નાખી દઈશ. Because I know the more people know about my brand, they will come to know about my product, no matter what I do. But if I'm a new brand or I'm a new into the market, મને 2-4 વર્ષ થયા છે, તો હું કદાચ 10,000 જ બ્રાન્ડિંગમાં નાખીશ, હું બાકી 90,000 લીડ્સ લાવવામાં લાવીશ. બિકોઝ રાઇટ નાઉ માય પ્રોબ્લેમ ઇઝ મની. ઓકે. એટલે વેન ઇટ ઇઝ અ ન્યૂ બ્રાન્ડ તો પર્સન્ટેજ વાઇઝ બ્રાન્ડિંગ ઓછું થઈ જાય માર્કેટિંગ કારણ કે દે આર અગ્રેસિવ ટુવર્ડ સેલ્સ. સેલ્સ. કારણ કે they need returns. એ રિટર્નમાંથી જે પ્રોફિટ આવ્યો, નાઉ સ્ટાર્ટ ઇન્વેસ્ટિંગ સ્લોલી ઇન્ટુ બ્રાન્ડિંગ. ઓકે. આપણે હવે આને સમઅપ કરીએ એક લાસ્ટ ક્વેશ્ચનથી. આઈ થિંક સો મસ્ત કન્વર્ઝેશન થયું છે અત્યારે બ્રાન્ડિંગ અને માર્કેટિંગનું સારી રીતે. અને લેટ્સ સમ અપ વિથ ધીસ. વોટ એડવાઇસ યુ વિલ ગિવ ટુ ધી ન્યૂ બિઝનેસ હું અત્યારે બધા સ્ટાર્ટઅપ કરે છે, સો ફોર ધ ન્યૂ બિઝનેસ હુ આર કમિંગ અપ, વોટ મિસ્ટેક દે ડુ અને એને ઓવરકમ કેવી રીતે કરે, એઝ ઇન બ્રાન્ડિંગ એન્ડ એઝ ઇન માર્કેટિંગ, all new startups, whatever you are So saying. I would say, ma'am, from branding perspective, I think before you even get into the market, I think you need to figure out what you are selling. Does it make any sense in the market right now and for the next 5 years? It's not like today you are going to sell and કાલ ઉઠીને maybe a product ની જરૂરત જ નથી, so you'll be stuck with that one product. But you need to figure out the future of that product. Another thing is who you are selling it to. If you go in the market selling a toy to a 70-year-old, then you are stuck with burning a lot of cash, not selling at all. તમે એક સ્ટાર્ટઅપનું અમને એક્ઝામ્પલ આપશો I think જે તમે હમણાં Blinkit. એક્સપિરિયન્સ કર્યો હોય તમારામાં કોઈ બી સ્ટાર્ટઅપ એવું હોય? Yeah, so recently I make perfume soap. So body wash is already there in the market. But I was very astonished as startup Mati. So young people in the market selling same body wash, same soap, same fragrance, age, essence, candle. But એ લોકોનું niche એમને એવી રીતે પકડ્યો. So they thought about going with the zodiacs. અચ્છા. So એમનો target audience, they figure out whatever your zodiac sign is, your nature and all your signs are aligned with it. હા. So there is a special category of perfume soaps, For body wash for that particular zodiac sign. હવે કેટલું personalized એક touch આવી થઈ ગયું. ગઈ, હા, niche થઈ ગઈ આ તો ખાલી મારા માટે જ છે. અગર હું એરિઝોડો જઈને એ પ્રોડક્ટના સ્ટોર ઉપર જઉં છું, આઈ ફીલ લાઈક ઓ ધીસ સેક્શન ઇઝ જસ્ટ ફોર મી. એક ફીલ, એક એક્સપિરિયન્સ થઈ ગઈ. એમને એક નિશ પકડ્યું. દે નો દેર ટાર્ગેટ ઓડિયન્સ. હવે લેટ્સ સે કે દે ગો ઇન ટુ ધ માર્કેટ સ્પેન્ડિંગ મની ઓન બોથ બ્રાન્ડિંગ એન્ડ માર્કેટિંગ. દે હેવ ક્લિયર વિઝન. If this age group to this age group is what I'm targeting, let's say
આજે તો 20થી લઈને 60 ગણો ને 80 ગણો બધાને સોશિયલ મીડિયા એક્સેસ તો છે છે જ. maybe not so much on the radio, but yes, the billboards, newspapers, very good newspapers, people still want to read. અને કેવું હતું કે અત્યાર સુધી we were going to the digital market and the digital world. I have a feeling that some people or some of the whole population is still going back to classics, reading a newspaper in the morning. So all those mediums you have figured out, now you're strategically spending money into ads and everything. You tend to become successful. Maybe not right away, but if you remain consistent and you follow all your P's, product and principles, you will definitely become successful over a period of time. Okay, so what mistake they do? શિવમભાઈ કે what you want to કે લોકો આ ભૂલ કરે છે because all startups are there. They are they spend on the branding? I make mistake મેં બહુ કોમનલી જોઈ છે ને આઈ વુડ સે સમથિંગ એઝ સિમ્પલ એઝ એમેઝોન. તમે જે મોમેન્ટ કોઈક ઇનોવેટિવ કોઈક ટેકનોલોજી આવે છે, કોઈક એવી પ્રોડક્ટ તમે જોશો, કોઈ એક બ્રાન્ડે મે બી કર્યું, આઈ થિંક વચ્ચે છે તો દેર ઇઝ અ કેલ્ક્યુલેટર invented that is a make in India product. There is a calculator that can in real time actually punch in the products કે તમે શોપમાં ગયા છો કશું લેવા માટે, એ પંચ ઇન બી કરી દેશે તમે શું લીધું છે એનો ટોટલ અમાઉન્ટ બી, યોર QR કોડ બધું કહી દે. બધું જનરેટ થઈ જશે ત્યાં on the spot. Now once that device was out there on digital platforms and in front of people, પાછળ બીજા 7 એવા within maybe a week or two I saw 7 other players who are selling this product now. What is the difference? How are they creating a niche? Is what will make them stand out. બાકી જો બધું જ સેમ રહ્યું તો they will fail for sure. That's true. And Akashbhai, for all the new startups, what one mistake they do in marketing? In marketing, they believe that business comes to them. They spend a lot of financial burning without thinking twice. Somebody tells them, take an influencer, take a celebrity, it will sell. It can create just a They talk only about the social media. just a noise. This In a very clear, just a noise. People will know about it, but right now we live in day and age. Every day we at least consume 200 content pieces, at least. If you are spending 30 minutes on social media, yes. at least you are consuming 200 content pieces, Yeah. out of which there are 50 celebrity content posts, 50 memes, 50 something which is uniquely yours, and 50 something which is like specifically targeted towards you. How you gonna remember something? It doesn't. So if you want someone to remember by, people forget the very core, very essential, a single word thing called insight. Insight is, there is a summer. If you are eating a mango, you have to have a pimple patch. Why? Because mangoes are hot in nature, it will bring out pimples. So if I'm putting, I'm giving mangoes away, or on every 1 kg of mango, I'll give out pimple patches with it. That's an amazing marketing move, right? So you have to understand insight, and all the marketing people in general or startups usually are so tunnel vision, which is ઘોડાને બે આમ અહીંયા બંધ કરીને બસ ભાગતા જ જાય, એ ના જોવે કે આજુબાજુ શું ચાલે છે. So that's the very common mistake. And second is financial burning. Manage your finances right. બધા તમને કહે કે આનાથી અમે રિઝલ્ટ આપી શકીશું, રિઝલ્ટ નહીં આવે તો એ તો હાથ ઊભા કરીને જતા રહેશે. સત્ય છે. So one last summing up with, તમને કોઈ એવું branding યાદ હશે કે which you admire a lot? Brand experience, again, એ કોઈ company બી, whatever what's it that you admire a lot? કે ના, this one was the like it was my own experience with again Apple, because I have the whole Apple is ecosystem. in the Yeah, I have the whole So ecosystem. whenever I asked anyone in the branding and marketing, they always tell Apple is the Yeah, even McDonald's is an experience, fast food, but it is an experience. The moment you step inside a store,
A McDonald's store, you go there, you order, you get your food, and you go out and you walk out. It's a whole experience, the way they maintain hygiene, the way they maintain their services. With Apple also, it's an ecosystem. The way they've managed to give that experience equally across the whole journey. So from the moment you saw that ad, you saw that launch news, you went there, you bought that. Maybe the product got damaged, went there to replace it, or you wanted a new one. The experience remains consistent. Okay. And what about you and marketing? Any marketing which you admire a lot? Ki na, must કર્યું હતું marketing. Ryanair, as I said, Ryanair are too funny. I like witty people. I like honest people and very straightforward. Right now, there is so much lying inside marketing. If you are honest, you will stand out directly. ઓકે કેમ કે ઘણા ટાઈમ તો એવું આપે છે નેગેટિવ માર્કેટિંગ બી આપે છે લોકો પીપલ ડુ ફોલો ધ નેગેટિવ માર્કેટિંગ ઓલ્સો. I'll give you amazing example of negative marketing. There is a brand of, let's not go for, but it's something jewelry related. They said, let's model જોડેના ફોટો શૂટ હતા with jewelry, and they said આપણે જ્વેલરી પર ફોકસ થાય ને એટલા માટે મોડલને બ્લર કરી દઈએ. That's a kind of a negative marketing. Yeah. પણ એની જોડે કોપી કઈ જાય છે ને, that justifies that campaign. If I am writing copy that jewelry makes something blah blah blah, it won't work. It's like, because the jewelry industry works around the beautification of human. Right. Being very honest, that's the insight. But if I write something in a negative way, that the only focus will be always on you if you are wearing this, જ્વેલરી. તમારા પર હશે જ નહીં, then it creates different negative aspiration value. But what you write with it, that is also the important part. યસ. આપણે રેપિડ ફાયર રાઉન્ડ કરીએ. શિવાંગભાઈ, Ji. વન બ્રાન્ડ યુ એડમાયર એન્ડ વાય? Apple, but not for the reason people think, not for the sleek aesthetics. I admire the ecosystem that Apple has created. Their earphones, phones, laptops, everything is connected so flawlessly that if you use any other device or any other brand, it feels like almost you have gone into another country. આકાશભાઈ? એમને બ્રાન્ડિંગ વાળો જ જવાબ આપ્યો. હું માર્કેટિંગ વાળો આપીશ. There is a island based brand called Ryanair. They do amazing persona branding. So they have went with કે એ પોતે જ એક કેરેક્ટર છે, અને જે બી ડે ટુ ડે લાઈફ પ્રોબ્લેમ હોય છે કે લેગ સ્પેસ ઓછો છે કે મારે વિન્ડો સીટ સારી ના મળી, તો દે મેક ફન ઓફ ઇટ ઇવેન્ચ્યુઅલી. અને જીન્સ પહેરીને જાઓ તો દે આર સ્ટોરીમાં એ લોકો કહે કે જીન્સમાં ફ્લાઇટ અલાઉડ જ નથી. દે આર વેરી લો કોસ્ટ ફ્લાઇટ ઇન યુરોપ, ઓલ અક્રોસ વર્લ્ડ. બટ એમને જે પર્સોના ક્રિએટ કર્યો છે, દેટ ઇઝ ટુ એન્ગેજિંગ ફ્રોમ ઓલ ધ પ્લેટફોર્મ. ઓકે, ગુડ. સેકન્ડ ક્વેશ્ચન, શિવમભાઈ, વન માર્કેટિંગ ટ્રેન્ડ યુ વિશ would disappear? I would say AI AI. feeds આજકાલ રીલ્સ ને બધામાં એલ્ગોરિધમ્સમાં બહુ જ ફ્લો કરે છે. I think automation, we should be using it to increase our efficiency in every રીતે, not just give any creative to AI and AI post થી કરી generate દેતો. કરી નાખે અને પછી કરે. I think that is killing our creativity. અચ્છા. So I બસ think, કરવા માટે કરીને. but it can enhance our creative ideas. Let's say एक basic human touch होए creativity में, and then we use AI to enhance that idea. So I think that would make an emotional connect with the audience. આકાશભાઈ, તમારી માટે માર્કેટિંગ ટ્રેન્ડ યુ વિશ દેટ વુડ ડિસઅપિયર? Pop-up ads. અચ્છા. Hate pop-up ads. Wherever you go, વેબસાઇટથી લઈને યુટ્યુબથી લઈને ઇન્ટરનેટનું ઇન્સેપ્શન જ્યારથી થયું, એડવર્ટાઇઝમેન્ટ જેવું એન્ટર થયું, પોપઅપ એડ્સ આવી, અને દે રૂઇન એક્સપિરિયન્સીસ બિકોઝ એ ટાર્ગેટેડ નથી હોતી, ઇન્ટરેસ્ટ બેઝ નથી હોતી. દેટ ઇઝ જસ્ટ બેઝડ ઓન કે વેબસાઇટ પર કોઈએ પે કર્યું છે તો ચાલતી રહેશે. સો હેટ પોપઅપ એડ્સ. Another question, Ji. Shivambai, one branding myth everyone believes. If branding is great, the product will sell no matter what. That is a myth, because if you're promising great things, your product needs to fall under that niche. Or if there is a gap કે કોઈ માર્કેટમાં કંઈક વસ્તુ છે જે નથી મળતી ને તમારું પ્રોડક્ટ એ પ્રોબ્લેમ સોલ્યુશન આપી રહ્યું છે, સો ઓનેસ્ટી એન્ડ વેલ્યુ દેટ યુ આર ગિવિંગ ટુ ધ પીપલ એ જ નક્કી કરશે કે તમારું બ્રાન્ડિંગ કેટલું સક્સેસફુલ રહ્યું કે કેટલું નહીં. એન્ડ ઇફ એ બેમાં મેચ નથી, ઇટ્સ લાઈક
a penguin wearing an expensive tuxedo. You mean to say કે branding ગમે તેટલું કરો but the product should be good. It should be good. I have an example for that. I would say Tata Nano versus Maruti Suzuki Alto. Now, positioning wise, Nano was a great thing for India as a pride નું હતું, but એનું positioning એવી રીતે હતું કે most cheapest car. Now, who would want to have a cheapest car, or a neighbor who is driving a cheapest car? Everyone wanted aspiration. Even if they cannot afford it, they still aspire. At the same time, Maruti Suzuki Alto was an aspirational, true family car. Even though it was expensive, but I am sure the sales would have driven more in Maruti's pocket. 800 and Indigo had the same problem in 2001. Right. And Indigo had to push their product line back because they suddenly came out in the market and we are making everything cheaper now. Cheaper now. Yeah. So that's branding. It goes hand in hand with the product as well as marketing. As જે તમે કહેવા માંગો છો. મને Right. ઘણા કહે કે મેડમ તમારે તો બ્રાન્ડિંગની જરૂરત જ નથી એટલે શિવાલિક છે. તો તમને શું કહેવું છે કે શિવાલિક હોય કે એટલે એનું જ એક નવું આપણે સ્ટાર્ટ કર્યું Ji. શિવાલિક ઇન્સ્ટિટ્યૂટ બરાબર છે. Ji. તો એમાં બ્રાન્ડિંગ કોઈ બી પોઈન્ટ ઉપર ક્યારે સ્ટાર્ટ કરી શકીએ આપણે? I think, ma'am, branding and marketing, and very well said. Real estate is the best example, booming industry. But એમાં કેવું છે, branding and marketing, it's never against each other. They go hand in hand. Where branding is when and who. Sorry, who and why. Marketing is when, where. So branding will tell you what is the what is the value of that person, persona of that brand, and how it behaves when no one is watching. Marketing knows the audience. They know when to target that audience and where to target that audience so that leads can be converted into sales. આકાશભાઈ તમારી માટે Branding માટે તો I genuinely believe people think small companies don't need branding. Everybody thinks branding is a very investment heavy, very budget heavy. It doesn't have to be. Branding is, as he mentioned very clearly, very beautifully, is who you are. For me, it's just who. Yeah. When is the secondary question. Right. And if you are saying that we are this kind of a brand, it doesn't have to be I'm honest or I'm transparent. You can be fun. You can be poppy. Whatever you choose to be. But stick to it. Be honest about it. That if there are two young kids, teenagers who started a startup, it is going to be very chill office, very no time in, time out. But be honest about it. That's what branding is. Be honest about who you are as a brand. I think, just to add, sorry, so real estate, the main thing at core is trust. Anyone wants to either enter or buy from a real estate industry would require trust. Trust comes through consistency, consistent storytelling, consistent visuals. They don't change over a period of time. And through branding, that consistency may come. And for, as you said, for real estate specifically and for Sire, what I'll say is like Shivalik's branding element and like as a new vertical of Shivalik, it is already established that Shivalik does certain kind of things which is for certain kind of people. That branding is already set. So it's better meant for institute to take on that branding elements for the trust, because understanding of any product is a different thing, but who is selling? Do you trust that person? That is much more important part for the branding. Right. For the marketing, it's more about what the product is and how I'm gonna push that product to who it requires to. have one word, one piece of advice which you can give to start someone to start in marketing. Financial budget, don't burn out. Make really smart financial planning, because in marketing you go to a lot of agencies or you have in-house people who work on marketing and they will come out with amazing ideas, beautiful ideas. They work, they might not work. That's a different case scenario. But every idea comes with a cost. Right. If you cannot manage your costs right, you will burn out your marketing budget in the wrong time frame or into the wrong target audience section. So
I always believe if your finances are not sorted, no matter what kind of exercise, marketing exercise you do, it will always turn out to be not fruitful. ઓકે હવે તમારા માટે શિવાંગભાઈ जी one piece of advice to for someone starting its new business for branding. I think any brand should have a persona that is transferred from that person's vision and mission over a period of time. The value needs to be portrayed through the brand. अगर ये वस्तु ना होत, I'm just citing an example here. So Tata, blue logo. Anyone could have taken that color palette, starting a new brand, used that color palette, and gained billions of people's trust. But it is not possible. It comes through consistency. It comes through storytelling and an emotional connect. So I think that is the main thing, that you remain consistent and you make sure that you're talking to the right target audience. Just a case study addition of that. Parachute started blue bottles of coconut oil to put in it. And everyone followed the same bottle style, even the material. But still, everybody who is in the same category, they are called Parachute only, no matter what their brand name is. And same goes for Maggie. No matter what kind of noodle is on the shelf, people will call out Maggie. Maggie. Them ki Colgate have Yes. If even though we go for any brand, Right. we say Colgate. We need Colgate. So they replace the name of product with their own brand. That's true. Absolutely. Thank you. I'm ending this session of Real Estate Room, branding and marketing. If you have any questions related to branding and marketing, do comment us.